નામ કિશોરભાઈ મોતીપરા છે. હું આવીને કોવિડથી બીમાર પડી ગયો હતો અને માઇન્ડમાં સ્ટ્રોક આવી ગયું હતું. એટલે એની લીધે હું આવીને ડૉક્ટર આગળ આવ્યો હતો. ડૉક્ટર અમિત શાહે મને આવીને સારી રીતે ટ્રીટમેન્ટ આપી. છેલ્લા 3-4 મહિનાથી હું ટ્રીટમેન્ટ લઈને હમણાં હવે બધું કમ્પ્લીટ આરોગ્ય રીતે રહું છું. મારી આવીને ગોળીઓ બધી ઓછી કરી નાખી છે ને હવે ફક્ત 3 ગોળી છે એ જ ખાલી ખાવાની છે ને એની લીધે હું બહુ તંદુરસ્ત રહું છું. પહેલાંની જેવું જ થઈ ગયું છે. હું અમિત શાહનો આભારી છું અને કોઈને પણ કાંઈની બ્રેઇન બીમારી હોય તો અમિત શાહ ડૉક્ટરને મળજો ને એ બધું સારું કરી આપશે. બસ. હલો, મારું નામ કૃષ્ણકુમાર મણિલાલ મોતીપરા છે. હું કિશોરભાઈના મોટા ભાઈ છું. મારા ભાઈને માર્ચમાં કોરોના થઈ ગયેલું અને એની લીધે એમને બ્રેઇનમાં પ્રોબ્લેમ થઈ ગયો હતો અને બ્રેઇન સ્ટ્રોક આવી ગયો હતો. ઇમિડિયેટલી મને ભાઈએ રેકમેન્ડ કર્યા હતા કે તમે અમિત શાહ આગળ જાઓ ને ઇમિડિયેટલી અમે અમિત શાહ આગળ ગયા. ડૉક્ટરે એટલી બધી સારી ટ્રીટમેન્ટ આપી છે કે આજે મારો ભાઈ મારી સાથે છે તો એનું મુખ્ય કારણ ડૉક્ટર અમિત શાહ જ છે. હું રેકમેન્ડ કરું છું કે કોઈ બી તમને બ્રેઇનની બીમારી હોય તો જરાય અચકાયા વગર તમે ડૉક્ટર અમિત શાહને આવશો તો તમને એમ લાગશે કે તમે પાછા તંદુરસ્ત થઈને જ જશો. એટલી સારી ટ્રીટમેન્ટ છે. હું તમને બધાને ડૉક્ટર અમિત શાહને મળવાનું રેકમેન્ડ કરું છું.